नवसारी जिल्लानी जलालपुर विधानसभाना कांग्रेसना उम्मीदवार रणजीत उर्फे मुन्ना पंचाल द्वारा मध्यस्थ चूंटणी कार्यालयनो प्रारंभ करवामां आव्यो हतो। जनसंपर्क कार्यालयना उद्घाटन कार्यक्रममां जलालपुर विधानसभा विस्तारमां आवता मरुली तेमज खेरगाम सहितना अनेक गामोना कार्यकर्ताओ उपस्थित रह्या हता। जेना उम्मीदवार मुन्ना पंचाले आ चूंटणीमां तेमनी जीतनो आशावाद व्यक्त कर्यो हतो। નગરપાલિકાના વોર્ડની અંદર તમારા કરતા મારી હાજરી વધારે હતી। સારા પ્રસંગ હોય નબળા પ્રસંગ હોય વિચારપૂર્વક ગલીએ ગલીને અંદર હું ગયો છું, એનો આ સાક્ષી છે। અહીંયા કોઈને 500 રૂપિયા નથી આપવામાં આવ્યા, બસ નથી આપવામાં આવી, પેટ્રોલના પૈસા નથી આપવામાં આવ્યા। ટૂંક સમયની અંદર એક વોટ્સએપ મેસેજ અને ફોનથી બધા મારા કાર્યકરો મિત્રો આવી ગયા છે। પરિવર્તન નિશ્ચિત છે જલાલપુરની અંદર। જલાલપુરની સમસ્યાની જો વાત કરે ને તો એમની સાથે સામે વાત કરવા માંગુ છું। દરેક સમાજની અંદર ટંડેલ સમાજની અંદર ઝીંગાના ઉદ્યોગ ચાટનો મોટો 5-10% તરાવ હોય ઇનલીગલ, એને ડણાઈ ધમકાઈને આખા જે આજ રોજ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે મોટી માત્રામાં આપના સમર્થકો સાથે, એ શું કહેશો? તમે જોઈ શકો છો મારા સમર્થકોને મેં વોટ્સએપ મેસેજ અને ફોનથી જ બોલાવ્યા છે। આટલી મોટી સંખ્યામાં એ લોકો આવ્યા, મેં કોઈને 500 રૂપિયા નથી આપ્યા, કોઈને બસનું ભાડું નથી આપ્યું, પેટ્રોલના પૈસા નથી આપ્યા। જલાલપુર 174ની અંદર લોકો પરિવર્તન ઈચ્છે છે, કોંગ્રેસ પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે, એટલે આટલી મોટી સંખ્યામાં આવ્યા છે। ટંડેલ સમાજ માટે તો પહેલાં જેટી બંદરની વ્યવસ્થા કરવાની અને બીજી પ્રોટેક્શન વોલ, કે અહીંના ધારાસભ્યને ઉપર સુધી રજૂઆત હજુ સુધીમાં સ્ટ્રોંગલી કોઈ વાત થઈ નથી। ચોમાસાની સિઝનમાં એ લોકોને પાણી આવી જશે, વાસી બોલસીમાં માછીવાડની અંદર એ લોકોએ બહાર રહેવા જવું પડે છે, આ સમસ્યા છે। આમ આદમી પાર્ટી ત્રીજો મોરચો વિકલ્પ લઈને આવી રહી છે, શું કહેશો? તમારા માટે કેટલી ખતરા? આમ આદમી પાર્ટીનું જલાલપુરની અંદર કંઈ છે નહીં ખાસ, કોઈ કાર્યકર નથી, 5-10 કાર્યકર છે, બાકી બીજું કંઈ છે નથી। ખાસ કરીને અંડર કરંટ આમ આદમી પાર્ટીનો ચાલી રહ્યો છે, તમને કેવું લાગે છે? કોઈ ટક્કર આપશે, કોઈ દાવો કરી શકશે? ના, એમને હજુ સુધી કોઈ ઉમેદવારી જ નથી મળ્યો જલાલપુરમાં। આરસી પટેલની ટિકિટ કપાય તો તમારી જીત નિશ્ચિત છે, એવું ચર્ચા ચાલી રહી છે? ના ના, આરસી પટેલ હોય તો પણ જીત નિશ્ચિત છે, તમે જોઈ શકો છો। ત્યારે મને થોડો ટાઈમ મળ્યો 2012માં, તો 8000 મતે જ હું હારેલો। આ વખતે મને પાર્ટીએ પહેલી 182માં પહેલી ટિકિટ મને ફાળવી છે, 10 દિવસ મારા માટે બહુ ઇનફ છે। ખાસ કરીને તમારી રણનીતિ શું રહેશે, શું મતદારોના માટે ખાસ બદલાવો શું રહેશે? પાયાની જરૂરિયાત જે 27 વર્ષમાં નથી થઈ, સોસાયટીઓ વિજલપુર નગરપાલિકામાં ગંદકી છે, ઠેઠર ડ્રેનેજની વ્યવસ્થા છે, સારી સ્કૂલો બનાવવાની છે, આ બધી પ્રાથમિક જરૂરિયાત છે, તે વ્યવસ્થા કરીશ। એક ચર્ચા એવી પણ છે કે વિકાસને જોવા જઈએ જલાલપુર વિધાનસભા વિસ્તારની અંદર તો કહેવામાં એવું આવે છે કે માત્ર રસ્તાઓ બન્યા છે અને ક્રિકેટ રમાય છે, તમે શું કહો? રસ્તાઓ તો દરેક શહેરમાં આખા દુનિયાની અંદર વિકાસ થયો છે, આપણા જલાલમાં જ થયો નથી, આખા દુનિયાની અંદર થયો છે, રોડ તો બધે જ બન્યા છે। મુન્નાભાઈ ખાસ કરીને જોઈ શકશે, મુન્નાભાઈ શું કરશે? પહેલાં તો એજ્યુકેશન સિસ્ટમ સારી ને સસ્તી, કે મધ્યમ ક્લાસના માણસોને બી સસ્તું એજ્યુકેશન મળે, એ પર પહેલું મારું ફોકસ હશે। બીજું વિધવા પેન્શનો જે બાકી છે, જે ઓલ્ડ ઉંમરના માણસો છે એના માટે બી સારી લાઇબ્રેરી વાંચવા માટે ગાર્ડન, આ બધી પ્રાથમિક જરૂરિયાતો છે, તે હું કરીશ બધું।